ભરેલા બટેકા બનાવવા માટે અત્યારે મેં 250 ગ્રામ જેટલા બટેકા લીધા છે. તેની છાલ કાઢી લીધી છે અને તેને આ મીઠા નાખેલા પાણીની અંદર રાખ્યા છે. ફ્રેન્ડ્સ, આ પાણીમાં અડધી ચમચી જેટલું મીઠું નાખ્યું છે, કેમ કે બટેટા આપણા સમારીને રાખીએ તો કાળા ના પડી જાય અને થોડા સોફ્ટ પણ થઈ જાય, એટલા માટે મીઠાવાળા પાણીમાં બટેટા રાખવાના. આપણે આખા બટેટા ભરીને કરવાનું છે શાક, તો તેની માટે આપણે આની અંદર મસાલો ભરવા માટે બટેટામાં કટ આપવો પડશે. અત્યારે હું બટેટાને આવી રીતે આડી સાઈડ રાખ્યું છે અને આવી રીતે એક કટ આપું છું. આની અંદર મસાલો જશે. અત્યારે અહીંયા આડો કટ આપ્યો છે. હવે તેની ઓપોઝિટ સાઈડ આવી રીતે ઊભો કટ આપીએ છીએ, એટલે કે પ્લસની સાઈન જેવું બને. ફ્રેન્ડ્સ, આવી રીતે બે સાઈડ કટ આપવાનું કારણ એ છે કે તમે અહીંથી અડધી સાઈડ સુધી જ કટ આપો છો તો મસાલો અડધી સાઈડ સુધી જ જાય છે. પછી આ નીચેનો જે પોર્શન હોય છે બટેટાનો તે ફીકો લાગે છે, મોળો લાગે છે. તેવું ના બને તેને માટે આપણે અહીંથી પણ કટ આપ્યો છે અને એ બીજી સાઈડ આપણે અહીંથી પણ તેને કટ આપ્યો છે. તેથી આપણું બટેટું બધી સાઈડથી પ્રોપર મસાલાથી કોટ થશે. ફ્રેન્ડ્સ, જ્યારે બટેટું સાઈઝમાં મોટું છે ત્યારે તેને વચ્ચેથી બે ભાગ કરી લઈશું, જેથી બહુ મોટું ના રહે, અને તેને આવી રીતે એક જ કટ આપીશું, જેથી આપણા બટેટા બધા ઇક્વલ સાઈઝના થઈ જાય અને ચડતી વખતે પ્રોપર બધા સરખા ચડી જાય. હવે આપણે આવી રીતે બધા બટેકાને કટ આપી દઈએ. ફ્રેન્ડ્સ, અત્યારે 250 ગ્રામ બટેટા લીધા છે તો તમે 2 જણા આરામથી જમી શકશો. ફ્રેન્ડ્સ, મસાલો બનાવવા માટે અત્યારે મેં આ પાપડી ગાંઠિયા લીધા છે. આપણે મસાલામાં પાપડી ગાંઠિયા એડ કરીશું. જો પાપડી ગાંઠિયા ના હોય તો તમે કોઈ પણ ગાંઠિયા લઈ શકશો, અને જો કોઈ ગાંઠિયા ના હોય તો તમે 1 ચમચી ચણાનો લોટ શેકીને પણ લઈ શકો છો, પરંતુ ગાંઠિયાથી તેનો સ્વાદ ખૂબ સરસ આવે છે. ફ્રેન્ડ્સ, આ નાખવાનું કારણ એ છે કે જ્યારે તમે આને મસાલામાં એડ કરશો તો તમારો રસો ઘાટો બનશે, ગ્રેવી સરસ બનશે અને શાક ટેસ્ટી બનશે. હવે આપણે આ પાપડીને આ ખાયણી દસ્તામાં ખાંડી લેવાની છે. આપણે એકદમ ઝીણો ભૂકો નથી કરવાનો, અધકચરો જ ભૂકો કરવાનો છે. આપણે થોડું થોડું કરશું તો પાપડી ક્રશ થઈ જશે. હવે આ પાપડીનો ભૂકો થયો છે તેને આપણે કાઢી લઈએ એક બાઉલમાં, જેમાં આપણે મસાલો કરીશું. એ જ રીતે આ સિંગનો પણ ભૂકો કરી લઈએ. અત્યારે મેં આ ખારી શેકેલી સિંગ લીધી છે, તમે મોળા સિંગદાણા પણ લઈ શકશો. હવે આપણે સિંગનો ભૂકો પણ કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, આને આપણે મિક્સરમાં ક્રશ નથી કરતા, કારણ કે આપણે તેને મિક્સરમાં ક્રશ કરશું તો બહુ લોંદો થઈ જશે. આપણે આનું ટેક્સચર આવું દરદરું જ રાખવાનું છે, આવું એકદમ કોરા ભૂકા જેવું જ રાખવાનું છે. હવે આપણે આ 2 લસણની કળી લીધી છે. જો તમે લસણ ના ખાતા હોય તો તમે ના નાખશો, પરંતુ લસણથી સ્વાદ સરસ આવે છે. તો આ 2 કળી લસણને આપણે ખાંડી લઈએ. હવે આપણે આ ટોચેલા લસણને પણ આમાં એડ કરી દઈએ છીએ. હવે આપણે આની અંદર મસાલા કરીએ, જેમાં આ 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે. ફ્રેન્ડ્સ, આમાં ધાણા જીરું પાવડર થોડું વધારે હોય છે. આ 2 ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે, જેનાથી કલર સરસ આવશે અને તીખાશ પણ થોડી આવી જશે. આ 1.5 થી 1.25 ચમચી હળદર લીધી છે. આ 1/2 ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. આ 1 ચમચી ટોપરાનું છીણ લીધું છે. આ 1 ચમચી ખાંડ લીધી છે, જેનાથી ખાટો મીઠો સરસ સ્વાદ આવે શાકમાં. તેની અંદર આ 1/2 ચમચી જેટલું મીઠું નાખું છું. અત્યારે હું મીઠું 1/2 ચમચી નાખું છું, કેમ કે મારી સિંગ પણ ખારી છે અને પાપડીમાં પણ મીઠું છે, તેથી મેં 1/2 ચમચી નાખ્યું છે. તમે સ્વાદ મુજબ એડ કરી શકશો. હવે આ મસાલાને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે તેની અંદર એક નાની સમારેલી ડુંગળી નાખીએ છીએ. હા ફ્રેન્ડ્સ, આ ડુંગળી નાખશો ને તો ખૂબ જ ટેસ્ટી શાક બને છે. હવે તેની અંદર આ એક નાનું ટમેટું છે, જે ઝીણું સમારીને લીધું છે, તે એડ કરું છું. આ 1 ચમચી કોથમીર એડ કરું છું, જે ધોઈને સમારી લીધી છે. આ અડધું લીંબુનો રસ એડ કરું છું. ફ્રેન્ડ્સ, આ મસાલો એકદમ સુપર ટેસ્ટી બને છે. ફ્રેન્ડ્સ, આ શાક આપણે બધા ઘરે બનાવીએ છીએ, પરંતુ અમુક મસાલા જેવા કે ડુંગળી, ટમેટા બધું તમે એડ કરશો ને તો આ શાકનો સ્વાદ બમણો થઈ જશે. તમે ચોક્કસથી આ શાક ઘરે બનાવીને ટ્રાય કરજો. હવે આપણે તેની અંદર આ 1 ચમચી જેટલું તેલ એડ કરીએ છીએ અને હવે આ મસાલાને આપણે હાથેથી જ મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે બહારથી ઘણું બધું મંગાવીને ખાઈએ છીએ, પરંતુ આપણા જે આ ટ્રેડિશનલ શાક છે તે આપણે ઘરે બનાવીએ છીએ ને તો તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. ફ્રેન્ડ્સ, તમે નવી રસોઈ શીખો છો અને શાક બનાવો છો તો તમારે આ મસાલો આ સ્ટેજ પર ટેસ્ટ કરી લેવાનો. ગળાશ, ખટાશ કે મીઠું તમે પ્લસ કરી શકશો. હવે આ તૈયાર કરેલો મસાલો આ બટેટાની અંદર ભરીએ. અંગૂઠાની મદદથી આપણે આવી રીતે થોડું ખોલશું, જેથી આમાં જગ્યા થાય. હવે આને હાથેથી જ આપણે મસાલો લેવાનો છે અને આવી રીતે ધીરે ધીરે આપણે દબાવીને મસાલો અંદર ભરવાનો. થોડો દબાવીને ભરવાનો, જેથી તે અંદરથી બહાર ના નીકળી જાય. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો મસાલો આ સાઈડ ભરાઈ ગયો છે. હવે જે આપણે બીજો કટ આપ્યો
તેને પણ આપણે મસાલો ભરીએ. તેમાં પણ તેને પણ આવી રીતે અંગૂઠાથી થોડી જગ્યા કરવાની અને આપણે આવી રીતે મસાલો દબાવીને ભરી દેવાનો. ફ્રેન્ડ્સ, આ શાક એટલું ટેસ્ટી છે. રોટી, પરોઠા, રોટલા, ખીચડી બધા સાથે તમને આ શાક ખૂબ જ ભાવશે. તમે જોઈ શકો છો આપણો મસાલો અહીંથી પ્રોપર ભરાયો છે અને અહીંથી પણ પ્રોપર ભરાયો છે, બંને સાઈડ. એટલે આપણું બટેટું આખું કવર થઈ ગયું છે, કોઈ પણ જગ્યાએ મસાલા વગરનું નથી. આવી રીતે આપણે બધા બટેટા ભરીએ. ઘણા બધા લોકો શોર્ટકટ માટે આ બટેટાના કટકા કરી નાખે છે અને પછી આ મસાલો છાંટી અને શાક બનાવે છે. પરંતુ ફ્રેન્ડ્સ, ભરેલા બટેકાનો અસલી સ્વાદ તો આ રીતે બટેટા ભરીને કરશો ને તો જ આવે છે. તો તમે આ રીતથી ચોક્કસ ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, હવે આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ પર આવીએ છીએ, જે છે શાકનો વઘાર. તો તમે ધ્યાનથી જોજો વિડીયો. અત્યારે મેં ગેસ ચાલુ કર્યો છે અને ફ્લેમ સ્લો છે. હવે તેની અંદર હું આ 2 ચમચા જેટલું તેલ ઉમેરું છું. કાઠિયાવાડી શાક છે ફ્રેન્ડ્સ, તો તેલ તો થોડું રહેવાનું. હવે તેલની અંદર આ 1/4 ચમચી જેટલી રાઈ એડ કરું છું. હવે આપણી આ રાઈ તતડવા લાગી છે, એટલે કે ફૂટવા લાગી છે, તો તેની અંદર આ 1/4 ચમચી જેટલી હિંગ ઉમેરું છું. હવે આ જે ભરીને બટેકા રાખ્યા તે આપણે આની અંદર કુકરમાં એડ કરીએ છીએ. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની ફ્રેન્ડ, નહીં તો મસાલા બળી જશે. અને આપણે આને હલાવવાનું. ફ્રેન્ડ્સ, આપણે આમાં ડાયરેક્ટ પાણી નથી નાખતા અને આપણે બટેટાને 2 મિનિટ આવી રીતે તેલમાં સાતળવાના છે. પછી આપણે જે મસાલો વધ્યો તો ભરેલા શાકનો તે એડ કરીએ છીએ. ફ્રેન્ડ્સ, અત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખજો, નહીં તો મસાલા બળી જશે. આ મસાલો એડ કર્યા પછી 1 જ ચમચી જેટલું પાણી એડ કરીએ છીએ, જેથી આપણે મસાલા સરખા સાતળી શકીએ. ફ્રેન્ડ્સ, આ ઇમ્પોર્ટન્ટ છે. મસાલા તમે આવી રીતે સાતળશો તો તેનો સ્વાદ શાકમાં બમણો થઈ જશે. તમે ડાયરેક્ટ પાણી જો એડ કરી દેશો ફ્રેન્ડ્સ, તો મસાલા ફીકા થઈ જશે. તમે આવી રીતે સાતળશો, તેલમાં સતળાશે મસાલા, તો એની ફ્લેવર ખૂબ સરસ છૂટશે. તમે જોઈ શકો છો આપણા મસાલા સરસ બધા બટેટાને કોટ થઈ રહ્યા છે અને શેકાઈ પણ રહ્યા છે. ફ્રેન્ડ્સ, આપણને એવી ટેવ હોય છે કે મસાલા કર્યા પછી ડાયરેક્ટ પાણી એડ કરી દઈએ છીએ, પરંતુ આવી રીતે કરશો તો શાક એકદમ સુપર ટેસ્ટી બનશે. હવે આપણે મસાલાને 2 મિનિટ સાતળી લીધો છે, તો હવે આપણે તેની અંદર પાણી એડ કરીએ. તો આપણે પાણી અત્યારે આ બટેટા ડૂબે તેટલું એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, તમારા જે બટેટા હોય તે ડૂબે તેટલું પાણી એડ કરવાનું છે. પછી તમારે જેની જોડે ખાવું છે અને રસો કેવો જોઈ છે તે પ્રમાણે તમારે પાણી નાખવાનું. ખીચડી ભાત સાથે ખાતા હોય તો થોડો રસો વધારે જોઈએ અને રોટલી પરોઠા સાથે થોડો ઓછો રસો પણ ચાલે. અત્યારે હું હજી પાણી એડ કરું છું થોડું. અત્યારે મેં આ 1/4 ગ્લાસ પાણી લીધું છે. અત્યારે 1 ગ્લાસ હતો તેમાંથી આટલું જ પાણી રાખ્યું છે, એટલે કે 3/4 ગ્લાસ પાણી વાપરી લીધું છે. અને તમે જોઈ શકો છો કે મારા બટેટા અડધાથી ઉપર ડૂબી ગયા છે. તો આટલું પાણી આપણે રાખશું. આ પાણીનું પ્રપોર્શન પણ જોવું ખૂબ જરૂરી છે ફ્રેન્ડ્સ. આપણા બટેટા ઉપરથી થોડાક જ ખુલ્લા રહેવા જોઈએ, બાકી બધા પાણીની અંદર હોવા જોઈએ. હવે આપણે આ શાકને ઢાંકી દઈએ છીએ અને 3 વિસલ થવા દઈએ છીએ. મીડિયમ તાપ પર આપણે 3 વિસલ કરીએ છીએ. હવે 3 વિસલ પછી આપણું કુકર ઠંડુ થઈ ગયું છે, પ્રેશર પણ નીકળી ગયું છે. તો હવે આપણે એને ખોલી લઈએ. વાવ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો તેલ બધું સરસ ઉપર આવી ગયું છે. હવે આપણે બટેકા ચડ્યા છે કે નહીં તે ચેક કરવા માટે આવી રીતે કોઈ પણ ચપ્પુની મદદથી આવી રીતે બટેકામાં નાખીશું. જો બટેકાની અંદર વ્યવસ્થિત જાય તો બટેટા સરસ ચડી ગયા છે. ફ્રેન્ડ્સ, હું તમને હજી એક ટિપ્સ કહું કે તમારે આ શાક છે તે 2-3 કલાક પહેલા કરી લેવાનું, જેથી થોડું પડ્યું રહેશે ને તો તેના મસાલા બહુ સરસ રીતે મર્જ થશે અને શાક એકદમ ટેસ્ટી બની જશે. તમે જોઈ શકો છો શાક સરસ રસાદાર અને ઘાટા રસાવાળું બન્યું છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. હું તમને બતાવું, રસો પણ એકદમ સરસ ગ્રેવી જેવો બન્યો છે. અત્યારે મારે હવે આ રસો બાળવાની જરૂર નથી. અત્યારે પ્રોપર કન્સિસ્ટન્સી છે. જો તમને વધારે પાણી લાગતું હોય તો તમે થોડી વાર ગેસ ચાલુ પણ કરી શકો છો. હવે આપણે લાસ્ટમાં તેની ઉપર કોથમીર એડ કરીએ છીએ. તો આપણું એકદમ ટેસ્ટી શાક બનીને તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરીએ.